हेलो फ्रेंड्स, आज आप समझीशू सेकेंडरी एक्टिव ट्रांसपोर्ट. So secondary active transport is the transport of a substance which with sodium ion. मतलब સોડિયમ આયનનું જ્યારે ટ્રાન્સપોર્ટ થાય ત્યારે તેની જોડે જ બીજા પણ કોઈ સબસ્ટન્સનું મૂવમેન્ટ થવું ટ્રાન્સપોર્ટ થવું બાય મીન્સ ઓફ કોમન કેરિયર પ્રોટીન. તેના માટે કેરિયર પ્રોટીન કેવું હોય? એક જ કેરિયર પ્રોટીન થ્રુ સોડિયમ સિવાય બીજા પણ કોઈ મોલેક્યુલ્સ અથવા સબસ્ટન્સનું ટ્રાન્સપોર્ટ કરવું. When sodium is transported by the carrier protein, another substance is also transported by the same protein simultaneously, either in the same direction or in the opposite direction. જ્યારે સોડિયમનું ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે ત્યારે તેની જોડે બીજા પણ સબસ્ટન્સનું ટ્રાન્સપોર્ટ કરવામાં આવે તો તેને સેકન્ડરી ટ્રાન્સપોર્ટ કહેવામાં આવે છે. તો એ ટ્રાન્સપોર્ટ કાં તો સેમ ડાયરેક્શનમાં હોય કાં તો અપોઝિટ ડાયરેક્શનમાં હોય. અગર સેમ ડાયરેક્શનમાં આવી રીતના મૂવમેન્ટ કરવાની હોય તો તેને સિમ્પોર્ટર્સ કહેવામાં આવે છે અને અપોઝિટ ડાયરેક્શનમાં હોય તો તેને એન્ટીપોડ્સ કહેવામાં આવે છે. ધ ટ્રાન્સપોર્ટ ઓફ સોડિયમ કપલ્ડ વિથ ધ ટ્રાન્સપોર્ટ ઓફ અનધર સબસ્ટન્સ. મતલબ કે શું થાય છે? સોડિયમની જોડે બીજા સબસ્ટન્સનું પણ કપલ્ડ થાય છે, રાઈટ. અને એક જે એનર્જી સોડિયમ માટે યુઝ થાય એ જ એનર્જીનો યુઝ કરીને બીજા સબસ્ટન્સને પણ મૂવ કરાવવામાં આવે છે. નાઉ સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ ઇઝ ઓફ ટુ ટાઈપ: co-transporter and counter transporter. કો વર્ડ ઇટ સેલ્ફ સજેસ્ટ મતલબ જોડે ટ્રાન્સપોર્ટ કરવું, રાઈટ. કાઉન્ટર મતલબ અપોઝિટ ડાયરેક્શનમાં ટ્રાન્સપોર્ટ કરવું. ધીસ ઇઝ લાઈક કો ટ્રાન્સપોર્ટ એન્ડ ધીસ ઇઝ ધ counter transport. Now sodium co-transport. So sodium co-transport is the process in which along with the sodium another substance is also transported by the carrier protein called sympod. Sympod through sodium ની જોડે બીજા સબસ્ટન્સનું પણ ટ્રાન્સપોર્ટ કરાવવું. Now energy for the movement of the sodium is obtained from the breakdown of the ATP. આમાં પણ એનર્જી ક્યાંથી મળશે? તો બ્રેકડાઉન થશે એટીપીનું અને એમાંથી એનર્જી મળશે. And the energy released from the movement of the sodium is utilized for the movement of the another substance. જે સોડિયમ માટે એનર્જી યુઝ થશે એ એનર્જીને યુઝ કરીને બીજા સબસ્ટન્સને પણ મૂવ કરવામાં આવશે. And substance carried by sodium co-transport are glucose, amino acids, chloride, iodine, iron and urate. આ બધા જે સબસ્ટન્સ છે તેમને સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ થ્રુ મૂવ કરાવવામાં આવે છે અને ધીસ ઇઝ કો ટ્રાન્સપોર્ટ મતલબ સેમ ડાયરેક્શનમાં મૂવ થશે સોડિયમના આયનને જોડે. Now carrier protein for the sodium transport એ કેવું હશે? તેનું સ્ટ્રક્ચર કેવું હશે એ જોઈએ. જે સોડિયમની જોડે બીજા પણ સબસ્ટન્સનું કો ટ્રાન્સપોર્ટ કરશે. તો among the two sides one is for binding from the sodium and the another side is binding for the other substance. આ ડાયાગ્રામમાં જો તો એક સાઈડ છે જ્યાં સોડિયમ બાઇન્ડ થશે અને બીજામાં another substance like glucose for example તો તે બાઇન્ડ થશે. now sodium co-transport of glucose. હવે ગ્લુકોઝનું ફોર એક્ઝામ્પલ ટ્રાન્સપોર્ટ કરવાનું હોય તો એક પર સોડિયમ બાઇન્ડ થયું, બીજા ઉપર ગ્લુકોઝ બાઇન્ડ થયું. then one sodium ion and one glucose molecules from the extracellular fluid bind with the respective receptor side of the carrier protein of the cell membrane. Now carrier protein is activated. જેવા આ ગ્લુકોઝ અને સોડિયમ અટેચ થયા એટલે carrier protein એક્ટિવેટ થશે અને કંઈક કન્ફર્મેશનલ ચેન્જીસ કરશે જેના લીધે શું થશે? સોડિયમ એન્ડ ગ્લુકોઝ સેલની અંદર રિલીઝ થઈ જશે. સોડિયમ co-transport of glucose occurs during. હવે આ રીતનું co-transport ક્યાં થાય છે આપણી બોડીમાં? તો ઇન્ટેસ્ટાઇનમાં થાય છે. એન્ડ રીએબ્ઝોર્પ્શન ગ્લુકોઝનું જ્યારે રીએબ્ઝોર્પ્શન થાય છે રિનલ ટ્યુબ્યુલ્સમાં ત્યારે પણ સોડિયમ કો ટ્રાન્સપોર્ટ થ્રુ ગ્લુકોઝનું પણ ટ્રાન્સપોર્ટ થાય છે.
Now sodium co-transport of amino acid. પહેલા જે આપણે ડિસ્કસ કર્યું એ ગ્લુકોઝનું, તો તેમાં શું હતું કે રિસેપ્ટર સાઇડ હોય જેમાં એકમાં સોડિયમ અટેચ થાય, બીજામાં ગ્લુકોઝ અટેચ થાય અને એટીપીમાંથી એડીપીમાં કન્વર્ટ થાય અને એક એનર્જી હોય એ રિલીઝ થાય અને સમ કન્ફર્મેશનલ ચેન્જીસ હેઝ બીન અકર્ડ એન્ડ સેલની અંદર સોડિયમની જોડે ગ્લુકોઝ પણ રિલીઝ થાય. નાવ એવી જ રીતના અમાઇનો એસિડનું કો ટ્રાન્સપોર્ટ કઈ રીતના થશે? સો carrier protein for the transport of the amino acid are different from the carrier protein of the transport of glucose. થોડું ડિફરન્ટ છે. શું ડિફરન્ટ છે? તો for the transport of the amino acid there are 5 sets of carrier protein in the cell membrane. આમાં આપણે પહેલાં કહ્યું તો ગ્લુકોઝ માટે એક જ carrier protein હતું. હવે અમાઇનો એસિડને મૂવ કરવા માટે 5 અલગ અલગ જાતના carrier protein છે. Each one carries different amino acids depending upon the molecular weight of the amino acid. Molecular weight ના અકોર્ડિંગ ડિફરન્ટ 5 ટાઈપ્સના કેરિયર પ્રોટીન હોય છે અને એના થ્રુ એ કેરિયર પ્રોટીન થ્રુ અમાઇનો એસિડનું ટ્રાન્સપોર્ટ થાય છે. સોડિયમ કો ટ્રાન્સપોર્ટ ઓફ અમાઇનો એસિડ ઓલ્સો અકર્સ. હવે આવું કઈ થશે કે જ્યારે સોડિયમનું કો ટ્રાન્સપોર્ટ થશે અમાઇનો એસિડ જોડે, તો અબ્ઝોર્પ્શન ઓફ ધ અમાઇનો એસિડ ફ્રોમ ધ ઇન્ટેસ્ટાઇન, જ્યારે ઇન્ટેસ્ટાઇનમાં અમાઇનો એસિડનું અબ્ઝોર્પ્શન થશે ત્યારે અને રિનલ ટ્યુબ્યુલ્સમાં જ્યારે અમાઇનો એસિડનું રીએબ્ઝોર્પ્શન થશે ત્યારે. ના સોડિયમ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ. પહેલાં આપણે જોયું એક કો ટ્રાન્સપોર્ટ, મતલબ સોડિયમ જે રીતના મૂવ થશે તેની જોડે જોડે એ જ એનર્જીનો યુઝ કરીને બીજા સબસ્ટન્સ પર મૂવ થશે, દેટ ઇઝ કો ટ્રાન્સપોર્ટ. ના કાઉન્ટર ટ્રાન્સપોર્ટ મતલબ અપોઝિટ ડાયરેક્શનમાં મૂવ થવું, રાઈટ. સો સોડિયમ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ ઇઝ ધ process by which the substances are transported across the cell membrane in the exchange of sodium by carrier protein called antipode. એના માટે જે carrier protein યુઝ થાય છે તેને શું કહેવામાં આવે છે? એન્ટીપોડ. એન્ડ વેજીસ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ સિસ્ટમ આ. એવી રીતના કઈ કઈ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે? તો સોડિયમ કેલ્શિયમ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ. ઇન ધીસ સોડિયમ એન્ડ કેલ્શિયમ ion moves in the opposite direction. Opposite directionમાં move થશે with the help of a carrier protein. And this type of transport of sodium and calcium ion present in all the cells. આ રીતના જે પંપ છે જે સોડિયમ અને કેલ્શિયમ આયનનું કાઉન્ટર ટ્રાન્સપોર્ટ કરશે, મતલબ બંનેને અપોઝિટ ડાયરેક્શનમાં મૂવ કરાવશે, રાઈટ. ના જેવી રીતના સોડિયમ અને કેલ્શિયમનું કાઉન્ટર ટ્રાન્સપોર્ટ થાય છે એવી રીતના સોડિયમ અને હાઇડ્રોજન આયનનો પણ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ થશે. તો આ સિસ્ટમમાં શું થશે? ઇન ધીસ સિસ્ટમ ધ હાઇડ્રોજન આયન આર એક્સચેન્જ ફોર ધ સોડિયમ આયન એન્ડ ધીસ અકર્સ ઇન ધ રિનલ ટ્યુબ્યુલર સેલ. આ રિનલ ટ્યુબ્યુલ્સ છે ને એના જે સેલ છે, રાઈટ, લાઈક ધીસ. તો એ સેલની અંદર આ રીતનું એક્સચેન્જ થશે. તો આ સેલ પાસે સોડિયમ હાઇડ્રોજન કાઉન્ટર ટ્રાન્સપોર્ટર્સ હશે જે સોડિયમ અને હાઇડ્રોજનને અપોઝિટ ડાયરેક્શનમાં મૂવ કરાવશે. એન્ડ ધ સોડિયમ આયન મૂવ્સ ફ્રોમ ધ ટ્યુબ્યુલર લ્યુમેન ઇન્ટુ ધ લ્યુમેન સેલ એન્ડ ધ હાઇડ્રોજન આયન મૂવ ફ્રોમ ધ ટ્યુબ્યુલર સેલ ઇન્ટુ ધ લ્યુમેન. મતલબ આ રીતના જ્યારે ઓપોઝિટ ડાયરેક્શનમાં મૂવ થશે ત્યારે શું થશે? સોડિયમ આયન મૂવ ફ્રોમ ધ ટ્યુબ્યુલર લ્યુમેન. ધીસ ઇઝ ધ ટ્યુબ્યુલર લ્યુમેન. એને ઝૂમ કરીને જોઈએ તો ધીસ ઇઝ ધ ટ્યુબ્યુલર લ્યુમેન, ધીસ ઇઝ ધ સેલ એન્ડ ધીસ ઇઝ ધ બ્લડ કેપિલરીઝ, રાઈટ. તો કઈ રીતના મૂવ થશે? So tubular lumen into the tubular cell. मतलब tubular lumen માંથી સોડિયમ ક્યાં જશે? ટ્યુબ્યુલર સેલમાં. એન્ડ હાઇડ્રોજન આયન મૂવ્સ. હાઇડ્રોજન આયન કેવી રીતના મૂવ કરશે? તો ફ્રોમ ટ્યુબ્યુલર સેલ ટુ ધ ટ્યુબ્યુલર લ્યુમેન, રાઈટ. અને આ જ રીતના બીજા કયા કાઉન્ટર ટ્રાન્સપોર્ટર્સ છે? તો સોડિયમ મેગ્નેશિયમ counter transporter, sodium potassium counter transport, calcium magnesium counter transport and calcium potassium counter transport, chloride bicarbonate counter transport and chloride disulfide counter transport. So this is all about the secondary active transport.
તો સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટમાં શું થશે? એકવાર ફરીથી ફટાફટ રિવાઇઝ કરી લઈએ તો એમાં ટુ ટાઈપમાં ટ્રાન્સપોર્ટ થશે: કો ટ્રાન્સપોર્ટ એન્ડ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ. જ્યારે પણ સોડિયમનું ટ્રાન્સપોર્ટ થશે તો એની જોડે બીજા પણ મોલેક્યુલ્સનું સેમ એનર્જીનું યુટિલાઇઝ કરીને સેમ ડાયરેક્શનમાં ટ્રાન્સપોર્ટ થવું અને એન્ટીપોડમાં અધરવાઇઝ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ. તો કાઉન્ટર ટ્રાન્સપોર્ટમાં શું થશે કે સોડિયમ આયનની ઓપોઝિટ ડાયરેક્શનમાં બીજા આયનનું મૂવ થશે. તો એવી રીતના આપણે પહેલાં સમજ્યા સોડિયમ એન્ડ કેલ્શિયમ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ આપણે ક્યાં હતા? સોડિયમ કો ટ્રાન્સપોર્ટ એન્ડ બીજું છે તે શું છે? સોડિયમ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ. તો સોડિયમ કાઉન્ટર ટ્રાન્સપોર્ટમાં સોડિયમનું કાઉન્ટર ટ્રાન્સપોર્ટ થશે કેલ્શિયમ જોડે પણ, અને બીજું આપણે ડિસ્કસ કર્યું કે સોડિયમનું કાઉન્ટર ટ્રાન્સપોર્ટ થશે હાઇડ્રોજન આયન સાથે. અને એવી જ રીતના સોડિયમનું મેગ્નેશિયમ જોડે પણ થઈ શકે, પોટેશિયમ જોડે કાઉન્ટર ટ્રાન્સપોર્ટ થઈ શકે, પ્લસ કેલ્શિયમ મેગ્નેશિયમનું થઈ શકે, કેલ્શિયમ પોટેશિયમનું થઈ શકે, ક્લોરાઇડ બાયકાર્બોનેટ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ થઈ શકે, એન્ડ ક્લોરાઇડ ડાયસલ્ફાઇડ કાઉન્ટર ટ્રાન્સપોર્ટ. So this is all about secondary active transport. Thank you.